હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ગીતા ફૂડ વિથ ફેમિલી. તો છું તમારા ઘરમાં રગું કાઢીને ગુવારનું શાક ખાવાથી કંટાળો આવે છે, તો ચાલો આપણે એક અલગ રીતથી અને નવી સ્ટાઇલથી ગ્રેવીવાળું ગુવારનું શાક બનાવીશું, જે નાના મોટા બધાને ભાવશે અને બધા આંગળા ચાટીને ખાઈ જશે એવી રીતના બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ ફ્રેન્ડ્સ. તો મેં અહીંયા 250 ગ્રામ ગુવારની સિંગ લીધી છે ફ્રેન્ડ્સ, જેને બે સાઈડ આવી રીતના કટ કરી લીધા છે. તો આપણે ઉપર અને નીચેની સાઈડ કટ કરી લેવાના છે. મેં પહેલેથી જ કટ કરીને રાખેલા છે. તો હવે હું એને વચ્ચેથી કટ કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, નાની સિંગ હશે એને આપણે 2 કટ કરીશું અને મોટી સિંગ હશે તો 3 કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના બધાને કટ કરી લેવાના છે વચ્ચેથી. તો આપણે જે ગુવાર લેવાનો છે એકદમ કૂણો અને સારો લઈશું, તાજો ફ્રેશ. તો અહીંયા મારી બધી ગુવારની સિંગ છે એ કટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મેં એને ધોઈ અને લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક તપેલી લઈશું, એમાં ગુવારની બધી સિંગ એડ કરીશું અને થોડુંક નમક એડ કરીશું. 1 ગ્લાસ પાણી નાખી અને આપણે બાફવા મૂકી દેવાની છે. તો તમે એને કુકરમાં બાફવાની હોય તો 2 સીટી થવા દેવાની અને બફાઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા તપેલીમાં બોઇલ કરી લઈશું. હું એને ધીમા ગેસે 5 થી 7 મિનિટ રહેવા દઈશ. તો આપણી ગુવાની સિંગ બફાય છે ત્યાં સુધી આપણે બીજા મસાલા તૈયાર કરી લઈશું. અહીંયા મેં સિંગદાણા લીધા છે, સફેદ તલ અને મગજતરીના બી. તો તમે મગજતરીના બી ઓપ્શનલ છે, એની જગ્યાએ છીણેલું કોપરું પણ નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, એને આપણે મિક્સરમાં પીસી લેવાના છે. તો અહીંયા પીસાઈને રેડી છે આપણું મિશ્રણ. તો ફ્રેન્ડ્સ, એવી રીતના આપણે હવે 1 ટમેટું અને 1 લીલું મરચું એને પણ ગ્રેવી કરી લઈશું. અહીંયા આદું એડ નથી કર્યું આપણે, તો એને પણ પીસીને લઈ લીધું છે. ગ્રેવી બનાવી લીધી છે આપણે. તો હવે હું અહીંયા 7 થી 8 કળી લસણની લઈશ. મારી પાસે દેશી લસણ છે ઘરનું. જો તમારી પાસે મોટું લસણ હોય તો 5 થી 6 કળી લેવાની. એની અંદર હું 1 ચમચી મરચું પાવડર એડ કરીશ અને ચપટી હળદર એડ કરીશ અને આવી રીતના ખાંડી લઈશ, જેથી આપણે ગુવારના શાકમાં ખાંડેલા લસણનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો અહીંયા આપણી મિશ્રણ રેડી છે ફ્રેન્ડ્સ. તો હવે આપણા ગુવાર પણ બફાઈને રેડી છે. તો એની અંદર જે પાણી છે એ આપણે રહેવા દઈશું, એને ફેંકશું નહીં, કારણ કે આપણે એને શાકની અંદર એડ કરવાનું છે. અહીંયા ગુવાર બફાઈ ગયો છે. આપણે એકદમ બહુ ગુવાર નથી બાફવાનો, મીડિયમ રાખવાનો છે. તો એને પાણીમાંથી કાઢી લઈશ અને અહીંયા બીજા મસાલા લઈ લીધા છે. કાંદો કટ કરીને 1 ઝીણો, 1 ટમેટું, ખાંડેલું મરચું અને આપણો જે સિંગનો ભૂક્કો છે એ લઈ લીધો છે. અહીંયા ટમેટાની 1 પ્યુરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા મસાલા લઈ લીધા છે. હવે એક નોનસ્ટિક પેન લઈશ, એમાં હું 3 મોટી ચમચી તેલ એડ કરીશ. તો આપણું તેલ અહીંયા ગરમ થાય. તો તેલને ફૂલ ગરમ નથી કરવાનું, થોડુંક જ ગરમ કરવાનું છે. ગરમ થાય એટલે એમાં આપણે અજમા એડ કરીશું અને આપણું જે ખાંડેલું લસણ છે એ એડ કરીશું. તો આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને નહીંતર આપણા જે મરચાં છે એ બળી જશે. અહીં આપણે જીરું એડ નથી કર્યું, આખો અજમાનો એડ કર્યો છે. અજમા નાખવાથી શાકનો ટેસ્ટ સરસ આવશે એકદમ. તો એને મિક્સ કરી લઈશ અને ઉપરથી અડધી ચમચી હિંગ એડ કરીશ, એને પણ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ એકદમ સ્લો ફ્લેમમાં કરવાની છે. હવે આપણે એની અંદર ટમેટાની ગ્રેવી છે એ એડ કરીશું અને એને પાકવા દઈશું થોડી વાર માટે. બરાબર મિક્સ કરી લેશું. તો અહીંયા ગ્રેવી પાકી ગઈ છે ફ્રેન્ડ્સ. એને મિક્સ કરી અને આપણે જે કાંદો કટ કરીને રાખેલો છે એ એડ કરવાનો છે. તો અહીંયા આપણો કાંદો અને જે ટમેટાં કટ કરીને રાખેલા છે એને પણ એડ કરી દઈશું. એને બરાબર મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના સબ્જી બનાવવાથી ગુવારની સબ્જી છે તે એકદમ ટેસ્ટી અને બધા લોકોને ભાવશે એવી બનશે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સૂકા મસાલા એડ કરીશું. 1 ચમચી ધાણા પાવડર, ચપટી હળદર અને અડધી ચમચી નમક. આપણે નમક બાફતી વખતે પણ એડ કર્યું છે એટલે થોડુંક એડ કરીશું. અહીંયા જરીક અમથી ખાંડ એડ કરીશ, જેથી આપણે ટમેટાં નાખેલા છે તો એને
ગળપણ અને ખટાશ બરાબર બેલેન્સ થઈ જાય અને શાકમાં ટેસ્ટ પણ સરસ આવે. એને બરાબર મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને પાકવા દઈશું 1 થી 2 મિનિટ. તો અહીં જોઈ શકો છો તેલ એકદમ ઉપર આવી ગયું છે અને હવે આપણે એની અંદર જે સિંગદાણાનો અને તલનો જે ભૂક્કો છે એ એડ કરીશું. એને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા આ વિડીયો પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે જે પાણી રાખેલું હતું ગુવાર બાફતી વખતે એ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ગ્રેવીને થોડી વાર માટે પાકવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે ગુવાર રાખેલો છે એ એમાં એડ કરી દઈશું. તો આ બાફેલો ગુવાર છે તો એને સડતા વાર નહીં લાગે તો આપણે એને એડ કરી દઈશું અને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને 2 થી 3 મિનિટ પાકવા દઈશું. તો એને હું બરાબર મિક્સ કરી લઈશ અને ઢાંકી દઈશ. તો ફ્રેન્ડ્સ, એને 2 થી 3 મિનિટ પાકી જાય એટલે વચ્ચે આપણે એકવાર ચેક કરી લઈશું જેથી કરીને આપણે જે સિંગદાણા નાખેલા છે એ બેસી ના જાય તળીએ. તો આપણે વચ્ચે એકવાર આવી રીતના મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે પાકવા દઈશું ફરીથી. તો અહીંયા શાક મારું થોડુંક ઓછું તીખું છે તો મેં અહીંયા 1 ચમચી વધારે મરચું એડ કર્યું હતું ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલો હશે તો તમને મારા આવા જ વિડીયો તરત જોવા મળશે. સૌથી પહેલાં તો અહીંયા આપણું શાક સડી અને રેડી છે. બધો રસો એ બળી ગયો છે, આપણું બધું પાણી પણ બળી ગયું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં રસાવાળી સબ્જી નથી બનાવી, એકદમ કોરી અને સૂકી સબ્જી બનાવી છે. જો તમારે રસાવાળી સબ્જી રાખવી હોય તો આપણે થોડીક વાર પહેલાં ગેસને બંધ કરી દેવાનો જેથી થોડોક રસો રહેશે. પણ અહીંયા આપણે જે કોરી સબ્જી બનાવી છે આ એ એકદમ ટેસ્ટી અને મસ્ત લાગશે. તો ઉપરથી હું થોડીક એવી કસૂરી મેથી એડ કરીશ. તમે જોઈ શકો છો આપણી ગુવારની સબ્જી એકદમ રેડી છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી બની છે ફ્રેન્ડ્સ. તો હું એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. તો આ ભાખરી પરોઠા સાથે તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી અને લાજવાબ આપણી સબ્જી બની છે. જો આમાં તમારે ગુવારમાંથી રગું કાઢવાની પણ ઝંઝટ નહીં અને એકદમ ફટાફટ નાના મોટા બધાને ભાવે એવી આ સબ્જી રેડી છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને જરૂરથી પસંદ આવશે. તો અહીંયા એકદમ લચકા જેવી આપણી સિંગદાણાવાળી સબ્જી રેડી છે ગુવારની ફ્રેન્ડ્સ. એને તમે ગુવાર ફળે પણ બોલી શકો છો. તો આવા જ મારા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો. બાય બાય, ટેક કેર. જો તમારે બીજી કોઈ રેસીપી બનાવવી હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો હું જરૂરથી ટ્રાય કરીશ ફ્રેન્ડ્સ.